जो न्यूज 18 गुजराती हूँ छू सिद्धार्थ दळक्या। महत्वना समाचार उत्तर प्रदेश थी। उत्तर प्रदेश में जबरदस्ती धर्मांतरण मामले सौथी मोटा खुलासा थया छे। न्यूज 18 गुजराती गईकाले ज आ प्रकरणना तार गुजरात साथे जोड़ाया होवाना खुलासा कर्या हता, तो हवे आ प्रकरण में बीजो मोटो खुलासो थयो छे। जबरदस्ती धर्मांतरणना तार ब्रिटन सुधी पहोंच्या छे। गुजरात अने यूपीएटीएसना मते ब्रिटनना अफल्ला नामना एनजीओ नु नाम खुल्यू छे, जेमा आरोपी सलाउद्दीन शेक एनजीओ ना फंड नो उपयोग करतो हतो। गुजरात एटीएस ना मते एफसीआरए मुजब विदेश थी आवता फंड नो उपयोग करीने सलाउद्दीन 30 लाख रूपया वडोदरा थी उत्तर प्रदेश मोकल्या हता। एटलुं ज नहीं, छेल्ला दोढ वर्ष थी चालता गोरखधंधा में सलाउद्दीन ने 5-6 वक्त हवाला थी पैसा मोकल्या हता। हवे गुजरात एटीएस नी प्रकरण में ए तपास करी रही छे के धर्मांतरण उपरांत सलाउद्दीन अने उमर गौतम ना अन्य कया कनेक्शन छे। तो गईकाले जे यूपीएटीएस अने गुजरात एटीएस नुं संयुक्त ऑपरेशन ने लईने जानकारी प्राप्त थई हती, जेमां गुजरात थी जे फंडिंग करनार व्यक्ति हतो तेने मिर्जापुर कोर्ट में रजू करवामां आव्यो हतो। तेना ट्रांजिट विस्तार वीजा मळी चूक्या छे अने ट्रांजिट तेने लईने हवे जवामां आवशे यूपी। परंतु हाल में जे सौथी महत्वनी वात छे के जेमां यूके नुं पण नाम आव्युं छे। यूके नुं एक एनजीओ जे फंडिंग करतुं हतुं एफसीआरए मुजब विदेश थी आवता हता, फंडना उपयोगना समाचार मळ्या छे। एटीएस तरफथी हवे ए पण तपास करवामां आवशे के आ जे पैसा हता ते शुं फक्त धर्मांतरण माटे जबरदस्ती धर्मांतरण में ज उपयोग थता हता के अन्य कोई कार्यवाही में पण ते रूपियानो उपयोग थतो हतो। आ तमाम मुद्दाओने लईने हवे तपास करवामां आवशे। तो जबरदस्ती धर्मांतरण मामले न्यूज 18 की पड़ताल सलाउद्दीन एटीएसए करी थी धरपकड़। वडोदरा रहवासी है आरोपी सलाउद्दीन, वडोदरा कृष्णदीप टावर में रहते सलाउद्दीन। न्यूज 18 की टीम पहुंची है आरोपी सलाउद्दीन ना घरे। जबरदस्ती धर्मांतरण में फंडिंग नो छे आरोप। आ सलाउद्दीन नु घर जे आप जोई रहा छो कि ज्यांथी फंडिंग नी शुरुआत थई हती, आ घर में बैसी अने मास्टर माइंड धर्मांतरण माटे लोकोने पैसा आपी लालच आपवानो प्रयास करी रह्यो हतो। उत्तर प्रदेश थी ज्यारे गौतम की धरपकड़ करवामां आवी त्यारबाद एक बाद एक पूछपरछ में अनेक नाम खुल्या, न फक्त गुजरात अने उत्तर प्रदेश में परंतु समग्र देश की अंदर इस्लाम धर्म कबूल करावा माटेना प्रयास थता हता। इस्लाम में लोको जोड़ाय ते माटेना प्रयास थता हता। ए पण प्रयास थतो हतो के जे हिंदू लोको पोतानी मान्यता साथे जोड़ायेला होय तेओनी मान्यता बदलवामां आवे, देवी देवताओ विशे तेमने विडियो मोकली अने धर्मांतरण माटे प्रेरणा आपवामां आवती हती। आ लोको जो न माने तो तेओने धमकी आपवामां आवती हती अने धमकी पण थी ना समझे तो पैसा आपीने पण समजावानो प्रयास थतो हतो। जबरदस्ती धर्मांतरण मामले न्यूज 18 की पड़ताल सलाउद्दीन एटीएसए करी हती धरपकड़। वडोदरा रहवासी छे आरोपी सलाउद्दीन, वडोदरा कृष्णदीप टावर में रहते सलाउद्दीन। न्यूज 18 की टीम पहुंची है आरोपी सलाउद्दीन ना घरे। जबरदस्ती धर्मांतरण में फंडिंग नो छे आरोप। तो आ मकान आप जे जोई रहा छो कि त्या मकान नी अंदर वडोदरा में अहीं रहतो हतो सलाउद्दीन, के जे अहीं बैठो बैठो फंडिंग करी अने प्रयास करतो हतो के देश नी अंदर लोको ने इस्लाम धर्म कबूल करावामां आवे। धर्मांतरण सामान्य रीते लोको करी शके छे, तेमां कोई बेमत नथी, परंतु ते पोतानी स्वेच्छाए धर्मांतरण करी शके छे। तेना माटे कोईने पैसा आपवा, कोईने धाक धमकी आपवी, कोईने लालच आपवी ते कोईपण रीते सहन करवामां न आवे। पहेलाथी ज कानूनमां अने ए प्रमाणेना लॉस तैयार करवामां आवेला छे कि कोई व्यक्ति इच्छे तो धर्मांतरण करी शके छे, परंतु कोई लालचमां आवीने कोई जबरदस्ती करीने ते धर्मांतरण न थई शके ने ते माटेना ज प्रयास करवामां आवता हता। पहेला धाक धमकी आपवामां आवती हती, पैसानी लालच आपवामां आवती हती અને તેવી રીતે ધર્માંતરણ થતું હતું। ઉત્તર પ્રદેશ એટીએસ દ્વારા જે ધર્માંતરણ મુદ્દે છે તે સલાઉદ્દીન શેખની જે ધરપકડ કરવામાં આવી છે। હાલ આપણે જે ન્યૂઝ 18ની ટીમ છે તે સલાઉદ્દીન શેખના ઘર પાસે છે। આપ જોઈ રહ્યા છો કે આ જે એપાર્ટમેન્ટ છે ત્યાં ત્રીજા માળે છે તે સલાઉદ્દીન શેખ જે તે રહે છે। સલાઉદ્દીન શેખને જે ગૌતમ ઉમર ગૌતમ છે તેના ફંડો જે આર્થિક મદદ કરવા માટે એટીએસએની ધરપકડ કરી છે। ગઈકાલે સલાઉદ્દીન શેખની અમદાવાદ વડોદરા હાઈવે પરથી ધરપકડ કરવામાં આવી હતી। આ અમદાવાદ એટીએસ અને યુપી એટીએસએ એમની ધરપકડ કરી છે। આજે જે છે તે સલાઉદ્દીન શેખને ટ્રાન્ઝિટ રિમાન્ડ દ્વારા જે છે યુપી લઈ જવામાં આવશે, ત્યાં આગળ ત્યાંના કોર્ટમાં હાજર કરીને વધુ રિમાન્ડની માંગ કરવામાં આવશે। સલાઉદ્દીન શેખ પર જે આરોપ જે છે તે જે ઉમર ગૌતમ છે તેના પર 3 વખત 10-10 લાખ રૂપિયા ટ્રાન્ઝેક્શન કરવાનો છે, જે ઉમર ગૌતમની જે સંસ્થા છે તેના દ્વારા તેને સંસ્થામાં ફંડ ટ્રાન્સફર કર્યું હતું, તેના કારણે તેની ધરપકડ કરવામાં આવી છે। અંકિત ઘોંશીકર, ન્યૂઝ 18 ગુજરાતી, વડોદરા।
अन्य खबर पर नजर करिए। अमूल दूधना भाव वधाराओ कराया बाद राजकोट में डेरी मर्चेंट एसोसिएशने दूधना भाव में 2 रुपया वधारो कर्यो छे। दूध उपरांत दहीना भाव में किलोए 5 रुपया अने मीठाईना भाव में 20 रुपया वधारो करवामां आव्यो छे। खोल कपास अने ट्रांसपोर्टेशनना भाव में वधारो थता आ भाव वधारो करवामां आव्यो छे। राजकोट शहर में 550 जेटली खानगी डेरीओ आवेली छे जे दररोज 2.25 लाख लीटर दूधनुं वेचाण करे छे। तो अमूल दूधना भाव में आज थी 2 लीटरे रुपियानो वधारो करवामां आव्यो छे। जे भाव वधारो आज थी अमली थयो छे त्यारे अमदावाद में वहेली सवारे दूध लेवा पहोंची रहेला गृहिणीओ पण नाराज जोवा मळी। मध्यम वर्ग पहेलेथी जे मोंघवारीनो मार सहन करी रह्यो छे त्यारे फरी एक वखत मोंघवारीना कारणे लोको रोषमां छे। हवे एक पछी एक रोजिंदा जीवन जरूरियातनी भावमां वधारो थता मध्यम वर्ग भारे मुश्किलीमां मुકાયો છે। મોંઘવારીના માર વચ્ચે હવે અમૂલમાં પણ 1 લીટરે 2 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે અને આજથી એ ભાવ વધારો અમલી થયો છે ત્યારે લોકો જે છે તેઓને હવે દૂધ પણ જે છે તે મોંઘું મળવાનું છે। 2 લીટરે 2 રૂપિયા જેટલો વધારો થયો છે। બેન જે છે તેઓ આપણી સાથે છે, શું કહેશો? જે પ્રકારે તમામ વસ્તુઓમાં ભાવ વધારો થઈ રહ્યો છે, દૂધમાં પણ 2 લીટરે 2 રૂપિયા વધ્યા છે, શું કહેશો? કેટલી અસર પડશે? અસર તો મોંઘવારીમાં બહુ જ પડશે, કારણ કે આજના કોરોનાનો બધો વાયરસ બધો ચાલે છે, મોંઘવારી બધા કમાવાનું બધું તકલીફ છે બધું। તમે શું કહેશો જે પ્રકારે ભાવ વધ્યા છે? કારણ કે અત્યારે ભી મોંઘવારી તે વધી ગઈ છે, છોકરાના ભણા ખર્ચા વધી ગયા છે, કોરાના નોકરી ધંધા છે ને ભાઈ, શું કરે, તકલીફ બસ થાય ને ભાઈ, એ તો જય શ્રી કૃષ્ણ। લાગે છે કે આ વધવું જોઈએ, આ ભાવ વધારો ભી ન વધવું જોઈએ ભીમ્યાના। બેન પણ દૂધ લેવા માટે આવ્યા છે, શું કહેશો ભાવ વધારો જે પ્રકારે થયો છે દૂધમાં? જે પ્રકારે ભાવ વધારો થયો છે અને લોકોએ હવે જે છે દૂધ માટે ખરીદી માટે આવ્યા છો, ભાવ વધારો થયો છે, 2 લીટરે 2 રૂપિયા જેટલો ભાવ વધારો થયો છે, શું લાગે છે? હા, ના થવો જોઈએ, અત્યારના આવી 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 પરિસ્થિતિમાં તો ના જ થવો જોઈએ 2 રૂપિયાનો વધારો। મોંઘવારીમાં તમામ ચીજ વસ્તુઓના ભાવ વધી રહ્યા છે ધીરે ધીરે, ત્યારે હવે દૂધમાં પણ ભાવ વધારો થયો છે, હા એવું ના થવું જોઈએ। તો જે પ્રકારે લોકો પણ કહી રહ્યા છે કે જે રીતે ભાવ વધારો થયો છે, અમૂલે પણ જે છે 2 લીટરે 2 રૂપિયાનો ભાવ વધારો કરી દીધો છે અને આજથી તે ભાવ વધારો અમલી થયો છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક ગૃહિણીઓના બજેટ ઉપર જે છે તે ચોક્કસપણે અસર જોવા મળશે। કેમેરામેન નિલેશ સોસા સાથે સંજય ટાંક, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। મોંઘવારીનો વધુ એક માર, પેટ્રોલ ડીઝલ દૂધ બાદ ગેસ સિલિન્ડરના ભાવમાં પણ વધારો થયો છે। ઘરેલુ ગેસ સિલિન્ડરમાં 25.50 રૂપિયાનો વધારો થયો છે। ઘરેલુ ગેસ સિલિન્ડરનો નવો ભાવ 841.50 રૂપિયા થયો છે। કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં 85 રૂપિયાનો વધારો થયો છે। કોમર્શિયલ ગેસ સિલિન્ડરનો નવો ભાવ 1607 રૂપિયા થયો છે। હાલ લોકો ચારે તરફથી મોંઘવારીનો સામનો કરી રહ્યા છે। દૂધના ભાવ વધ્યા છે, રાંધણ ગેસના ભાવમાં પણ દર મહિને વધારો થઈ રહ્યો છે, તો પેટ્રોલ ડીઝલની કિંમતો પણ સતત વધી રહી છે। કોરોના કાળનો માર ઓછો હતો તેમ વધુ આ 3 માર લોકોને હેરાન કરી રહ્યા છે। જે સામાન્ય વ્યક્તિ કોરોના કાળમાં નોકરી ખોઈ ચૂક્યા છે તેઓને આ 3 ભાવ વધારા મારી નાખશે તે નક્કી છે। અન્ય મહત્વના સમાચાર, ગુજરાતની ફાર્મા કંપની ઝાયડસે પોતાની કોરોના વિરોધી વેક્સિન ઝાયકોવડીના ઇમરજન્સી ઉપયોગ માટે ડ્રગ કંટ્રોલ જનરલ ઓફ ઇન્ડિયાની મંજૂરી માંગી છે। ઝાયડસે પોતાની આ વેક્સિનને દુનિયાની પહેલી પ્લાઝમિડ ડીએનએ વેક્સિન ગણાવી છે। ઝાયડસનો દાવો છે કે ઝાયકોવડી વેક્સિન કોરોનાના નવા વેરિયન્ટ્સ અને ખાસ કરીને ડેલ્ટા વેરિયન્ટ સામે પણ અસરકારક છે। આ ઉપરાંત ઝાયકોવડી 12-18 વર્ષની વયના બાળકો માટે પણ સલામત હોવાનો દાવો કરાયો છે। 12-18 વર્ષની વયના 1000 બાળકો પર રસીનું ટ્રાયલ કરાયું છે। અગત્યની વાત એ પણ છે કે 3 ડોઝની ઝાયકોવડી વેક્સિન ઇન્ટ્રાડર્મલ વેક્સિન છે, જેના ફાર્મેઝેટ નીડલ ફ્રી સિસ્ટમનો ઉપયોગ કરીને આપી શકાય છે, જેનાથી રસી લેવી દર્દરહિત અને આડઅસર વિનાની બની રહેશે। ઝાયકોવડી જે પ્લાઝમિડ ડીએનએ પ્લેટફોર્મ પર તૈયાર કરાય છે તે
પ્લગ એન્ડ પ્લે ટેકનોલોજી પર આધારિત છે। આ ટેકનોલોજી COVID-19 અને તેના જુદા જુદા મ્યુટેશનનો સામનો કરવામાં અસરકારક હોવાનો પણ ઝાયડસે દાવો કર્યો છે। ઝાયડસનું માનીએ તો ઝાયકોવડી માટે કંપનીએ દેશના 50 કેન્દ્રોમાં દેશનું સૌથી મોટું ક્લિનિકલ ટ્રાયલ હાથ ધર્યું હતું। વેક્સિનના ત્રીજા ક્લિનિકલ ટ્રાયલમાં 28,000 સ્વયંસેવકો પર રસીનું ટ્રાયલ કરવામાં આવ્યું। ઝાયડસ વર્ષે ઝાયકોવડીના 10-12 કરોડ ડોઝના ઉત્પાદનનું આયોજન કરી રહી છે। આ તરફ વેક્સિનની અછતના કારણે દરરોજ લોકોને ધર્મના ધક્કા ખાવા પડી રહ્યા છે। એક બાજુ અમદાવાદ કોર્પોરેશન દ્વારા લોકોને વેક્સિન લેવા પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે, ત્યારે બીજી બાજુ રસીની અછતના પગલે વેક્સિનેશન સેન્ટર પર રસીકરણ બંધના પાટિયા જોવા મળે છે। આવામાં લોકો માટે મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે એક બાજુ રસીનો ડોઝ લેવા લોકોને મેસેજ આવે છે, પરંતુ જ્યારે તે લોકો રસી લેવા જાય છે ત્યારે રસીકરણ જ બંધ મળે છે। અમદાવાદમાં જુદા જુદા સેન્ટરો પર વહેલી સવારથી જ લોકો રસી લેવા લાઈન લગાવી દેતા હોય છે, પરંતુ 3-4 કલાકની રાહ જોયા બાદ તંત્ર દ્વારા કહેવામાં આવે છે કે રસી ઉપલબ્ધ નથી। આવા લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે। એક તરફ કોરોનાની વેક્સિન લેવા માટેનું જાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે અને બીજી તરફ જે છે તે અર્બન હેલ્થ સેન્ટરો ઉપર જે છે કે ત્યાં વેક્સિન જ નથી, અને આપ જોઈ શકો છો કે આ પ્રકારના બોર્ડ જે છે તે ઘણી જગ્યાએ લગાવી દેવામાં આવ્યા છે। અમદાવાદના નવા વાડજનું આ અર્બન હેલ્થ સેન્ટર છે કે જ્યાં સાફ લખવામાં આવ્યું છે કે વેક્સિનેશનની કામગીરી જે છે બંધ છે, અને આપ જે જોઈ શકો છો કે આટલી મોટી સંખ્યામાં લોકો જે છે તેઓ વેક્સિન માટે આવ્યા છે, કારણ કે તેઓને કોઈ પણ પ્રકારની અગાઉથી જાણકારી આપવામાં આવી ન હતી કે વેક્સિનેશનની કામગીરી બંધ છે, અને તેના કારણે તેઓએ ધક્કો ખાવાની ફરજ પડી છે। શું કહેશો, વેક્સિનેશન માટે આવ્યા હતા વેક્સિન લેવા માટે? હેલો, હું માં કાર્ડ કરવા માટે 5મી વખત આવ્યો છું, પણ અહીં આગળ કોઈ જવાબ મળતો નથી। વેક્સિન માટે આવ્યા હતા? શું ખરી સરકાર વાયદા જ કરે છે કે બધે વેક્સિન મળે છે, પણ કોઈ આપતું નથી? અહીંયા આવે તો કે 10 વાગે તપાસ કરો। તમે વેક્સિન માટે આવ્યા હતા? શું તકલીફ? 5 દિવસથી આવી છે, જવાબ નથી આપતા ને? ના નથી, બંધ છે, બંધ રાખે। સમાચારોમાં રોકાઈશ એક વિરામ માટે, આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે। સુરતમાં એમ્બ્રોઇડરી ઉદ્યોગની કફોડી સ્થિતિ છે। અંદાજે 10 લાખ પરિવારો બેકાર બન્યા છે। આગળથી ઓર્ડર નથી મળતો અને મળે છે તો પેમેન્ટ નથી આવતું। સુરત જે કાપડ ઉદ્યોગ અને તેની સાથે સંકળાયેલા વ્યવસાયોનું હબ છે, ન માત્ર ગુજરાત પરંતુ દેશના અન્ય રાજ્યના લોકોને પણ કાપડ ઉદ્યોગ સાથે સંકળાયેલો એમ્બ્રોઇડરી ઉદ્યોગ રોજગારી આપે છે। પણ છેલ્લા 17-18 મહિનાથી લાખો લોકોએ ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે। વેપારીઓને એમ્બ્રોઇડરી વર્ગ માટે ઓર્ડર મળતા નથી, પરિણામે 2.5 લાખ મશીનોમાંથી 70-90% મશીનો બંધ થઈ ગયા છે। ઘણા કારખાનેદાર ક્યારેક ક્યારેક ઓર્ડર મળે છે, એવામાં તેઓને કારીગર રાખવા પણ પોસાય તેમ નથી, આથી ખુદ મશીન ચલાવે છે। લોકડાઉન હિસાબે માર્કેટ ખુલ્યું બરાબર નથી, એટલે મારી પાસે પહોંચતો માલ મળતો નથી, એટલે ક્યારેક ક્યારેક એનો ઓર્ડર આવે તો મને આપે, 120-130 જેવું આપે છે। વેપારીને જ્યારે પેમેન્ટ આવે ત્યારે પેમેન્ટ આપે છે એમ્બ્રોઇડરી જોબકવાળા મિત્રોને, પણ એમ્બ્રોઇડરી ચલાવતા મશીન માલિકોને 10 તારીખ સુધીમાં ભાડા ચૂકવવા પડે, ધ્વાગા કટિંગના રૂપિયા, કારીગરોના પૈસા અને આવા અનેક પૈસાઓ ચૂકવવા પડતા, જેનું એડજસ્ટ કરતા એ લોકોથી ન થાય। અનેક કારખાનેદારે જમીન, ઘર અને પરિવારના દાગીના ગીરવે મૂકી એમ્બ્રોઇડરી મશીનો મૂક્યા હતા, જો કે 1.5 વર્ષથી તેમાંથી કોઈ જ આવક થઈ નથી, કારણ કે કામ થોડું મળે છે અને મેન્ટેનન્સના ખર્ચા વધુ છે। એમ્બ્રોઇડરી વર્ક સાથે મોટી સંખ્યામાં ગરીબ મહિલાઓ પણ સંકળાયેલી છે, પરંતુ હાલ તેઓ બેરોજગાર બની છે। સ્ટોન લગાવવા, સાડીને સિલાઈ કરવી, લેસપટ્ટી, આ છે તે છે બધું, તો ખાસ કરીને આખે આખું સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર જેટલા પણ નાના વર્ગના મહિલાઓ છે તે આ ધંધા સાથે સંકળાયેલા છે, કે જે ઘરની અંદર વ્યક્તિ તો પોતાની રીતે કામ કરતો જ હોય, પણ ઘર ચલાવવા માટે જે મહિલા પોતપોતાનું યોગદાન આપે છે એ સંપૂર્ણપણે છેલ્લા 1.5-2 વર્ષથી બંધ છે, અને હાલત એટલી બધી કફોડી બની ગઈ છે કે એ લોકોને વ્યાજે પૈસા લઈને પોતાનું ઘર ચલાવવું પડે છે। જે કારીગરો મહિને 25-25 હજાર કમાતા હતા તેની આવક આજે માંડ 5 કે 6 હજાર છે। વતન પરત ફરેલા કારીગરોને આવું છે, પરંતુ અહીંયા કામ જ નથી। અભી તો 15 હજાર ભી નહીં હો રહા હૈ, ક્યોંકિ મશીન બંધ રહેતા હૈ, કભી ચાલુ રહેતા હૈ, પગાર બંધ હો જાતા હૈ, ચાલુ હોતા હૈ, એસે હોતા રહેતા હૈ,
फेमिली है, रूम वाला है, सबको खर्चा देना पड़ता है। કેટલાક વેપારીઓનું પેમેન્ટ લાંબા સમયથી બાકી છે તો કેટલાક વેપારી પેમેન્ટ ચૂકવ્યા વિના જ ભાગી ગયા છે, જેણે સંકટને વધુ ઘેરું બનાવ્યો છે। અનેક વેપારીઓએ કાચો માલ લઈ તૈયાર કરેલો માલ વેચવાના વાંકે પડ્યો છે, કારણ કે બહારના કેટલાક રાજ્યોમાં હજુ લોકડાઉન હોવાથી માલની નિકાસ નથી થઈ। માલ બનેલો પડ્યો છે, અમારે 100 દિવસની કન્ડિશન હોય છે પેમેન્ટની। હવે આ માલ જ્યારે જમા થશે ત્યારથી પેમેન્ટ અમારું ચાલુ થશે 100 દિવસ પછી। એટલે સમજો ને, અત્યારે કારીગરોને પૈસા દેવાના નથી, ભાડાના ભી નથી અને લાઇટ બિલના ભી નથી। આગે છે, અમારા પાસે કોઈ ઓર્ડર નહીં આ રહ્યા, અભી બોલતે અમારા પાસે સ્ટોક પડા હૈ, હમ પેમેન્ટ કી બાત કરતે હૈ, બોલે અમારા પાસે અભી સ્ટોક પડા હૈ, હમ પેમેન્ટ નહીં દે પાએંગે, યહાં વર્ક વાલા બોલતા હૈ હમકો પેમેન્ટ ચાહિયે, તો હમ નહીં કર પા રહે અભી પેમેન્ટ। હમારે યે લોકડાઉન મેં હમારી પોઝિશન બહોત જ્યાદા વીક હો રહી હૈ। આંધ્ર તમિલનાડુ યે સારી મંડિયા હૈ, ઇસમે કરીબન આજ ભી કઈ જિલ્લે લોકડાઉન હૈ, તો બહાર સે ન પૈસા આ રહા હૈ। છોટે ગાઉન્ડો મેં પહેલે પૈસા કા રિલેશન હોતા થા, ક્યોંકિ અપના જો કાપડ હૈ વો છોટે ગાઉન્ડો મેં હી જ્યાદા બિકતા, ક્યોંકિ સિન્થેટિક્સ કપડા હૈ। છોટે ગાઉન્ડો મેં વ્યાપારીઓ કી એક યે પોઝિશન હો ગઈ હૈ કે લાખ ડેઢ લાખ રૂપિયા અપને વો ઘર મેં રખના ચાલુ કર દિયે, વજહ કલ કો કિસી કી તકલીફ આ ગઈ ઘર કી, તો વો રિલેશન જાકે કરોડો કરોડો કા રિલેશન હૈ વો પૂરા સુરત કા રુક ગયા। એમ્બ્રોઇડરી ઉદ્યોગ પર આવી પડેલી આફત ક્યારે દૂર થશે તેને લઈને પણ વેપારીઓને આશંકા છે, કારણ કે નિષ્ણાતો કોરોનાની ત્રીજી લહેરની આશંકા વ્યક્ત કરી રહ્યા છે। જો ત્રીજી લહેર આવશે તો આ ઉદ્યોગ માટે સૌથી ઘાતક બની શકે છે। કીર્તેશ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, સુરત। એમ્બ્રોઇડરી ઉદ્યોગ અનેક લોકોને રોજગારી આપતો ઉદ્યોગ છે। આ ઉદ્યોગ સાથે જેમ જેમ લાખો કારીગર અને વેપારીઓની રોજગારી જોડાયેલી છે, એવી જ રીતે યાન મેન્યુફેક્ચરથી ડીલર સુધીના લોકોની આજીવિકા એમ્બ્રોઇડરી પર ટકેલી હોય છે, પરંતુ હાલ તેઓ રાતા પાણીએ રડવા મજબૂર છે। એમ્બ્રોઇડરીના કારખાના ધૂળ ખાઈ રહ્યા છે, જ્યારે ફેક્ટરી જ બંધ હોય તો કાચો માલ ક્યાંથી વેચાય? પરિણામે યાર્ન બિઝનેસના વેપારીઓની મુશ્કેલી વધી ગઈ છે। અમદાવાદના હરીશભાઈ સોલંકી છેલ્લા 10 વર્ષથી યાર્ન મેન્યુફેક્ચરિંગ સાથે જોડાયેલા છે। તેઓ કહે છે કે આટલી મંદી ક્યારે નથી જોઈ, આજે માંડ 20% વેપાર થઈ રહ્યો છે। સેકન્ડ વેવ જે આવી એના પછી હવે લોકોને થર્ડ વેવનો ડર સતાવી રહ્યો છે, એને કારણે લોકો કામ ચાલુ કરવા જ નથી માગતા। બીજા નંબરે અમે જે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ એ વસ્તુ બહારના સ્ટેટની અંદર પણ જે અલગ અલગ જગ્યાએ જતું હોય છે, પણ ત્યાં આગળ શું છે કે ગમે ત્યારે લોકડાઉનની પરિસ્થિતિ આવી શકે છે। અત્યારે ઘણા સ્ટેટની અંદર લોકડાઉન ચાલી પણ રહ્યું છે, એના કારણે અમે યાન ત્યાં મોકલી શકતા નથી। જેવી રીતે એમ્બ્રોઇડરી મશીનો બંધ રહેવાના કારણે તેમાં કામ કરતા કારીગરો બેરોજગાર બન્યા, એવી જ રીતે યાર્ન ઉત્પાદન એકમમાં કામ કરતા કારીગરો પણ બેકાર બન્યા છે, અથવા તો તેમના પગાર પર કાપ મુકાયો છે। ઉત્પાદકોને પણ આવક ન હોવાથી તેઓ પણ હવે વધારાના ખર્ચાઓનું વહન કરી શકે તેમ નથી। જો આવી જ સ્થિતિ આગળ પણ રહેશે તો વધુ કેટલાક કારીગરોએ રોજગારી ગુમાવી પડી શકે છે। અત્યારે કેવું થાય છે કે લેબરને એવું થાય છે કે અમને પૂરતું એ લોકો આવા તૈયાર છે, પણ અત્યારે અહીંયા ઇન્ડસ્ટ્રીઝમાં કામ જ નથી તો આપણે બોલાવી શકતા નથી, અને જેટલા લેબર છે એ લોકોને બી આપણે શું છે કે અત્યાર સુધી તો સાચવ્યા છે, હવે એક લિમિટેશન પૂરી થઈ છે કે હવે કેટલું સાચવી શકીશું એમ, કેમ કે આગળ જતા બી હજુ તો દેખાતું નથી કે શું થશે ઇન્ડસ્ટ્રીઝમાં, આગળ કેટલું કામ આવશે કે શું થશે। અમદાવાદના પૂર્વ વિસ્તારમાં એક સમયે હીરા ઉદ્યોગ ધમધમતો હતો, પરંતુ મંદી બાદ એ જ વેપારીઓ એમ્બ્રોઇડરી એકમ શરૂ કરવા મજબૂર બન્યા હતા। હવે ફરી એ જ એમ્બ્રોઇડરી એકમ ઉપર કોરોના રૂપી ગ્રહણ આવતા આગળ શું થશે એ કહેવું મુશ્કેલ છે। સંજય ટાંક, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। ડિજિટલ ઇન્ડિયાને 6 વર્ષ પૂર્ણ થવા પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સંબોધન કરી રહ્યા છે। એસા વિડિયો ગેમ ખેલતે હૈ હમ ખેલતે હૈ કે નહીં ખેલતે ખેલતે હૈ સર તો ફિર પઢાઈ કબ કરોગે પઢાઈ હમ 1 ઘંટા કરતે હૈ ઓર ફિર 1 ઘંટા ઘર કા કામ કરતે હૈ મમ્મી કા હેલ્પ કરતે હૈ હા અચ્છા પ્રતિમાજી આપસે ભી થોડા મેં બાત કરૂંગા आप ये बताइए कि दीक्षा के लिए आपने खुद को कैसे तैयार किया? सर दीक्षा पोर्टल बहुत ही उपयोगी है, हम तो 2018 से इसका इस्तेमाल कर रहे थे, लेकिन अभी पेंडेमिक में जब सर फेस टू फेस क्लासेस नहीं हो पा रही है उस वक्त दीक्षा पे 1,62,000 तरह तरह के जो कंटेंट्स हैं
वो हमें बच्चों के साथ साझा करने में बहुत ज़्यादा आराम मिल रहा था, जिससे बच्चे इंटरैक्टिव फॉर्म में वीडियोस को देख करके, सबसे बड़ी बात सर ये है कि हम देश के किसी भी कोने में इसका इस्तेमाल कर सकते हैं, अगर नेटवर्क नहीं है तो डाउनलोड भी कर सकते हैं कंटेंट्स को, और जो कंटेंट्स हैं वो कई वैरायटी के हैं, उसमें क्वेश्चंस भी हैं, उसमें ऑडियो वीडियोस भी हैं, जो कि बच्चों को कार्टून्स वगैरह बहुत अच्छे लगते हैं। क्योंकि हमारे राज्य में पहले से इसकी तैयारी थी, हमारी पाठ्य पुस्तकों पर QR कोड प्रति पाठ लगा हुआ है, और जैसे ही अगर किसी बच्चे को लिंक नहीं मिली, जैसे इस बच्चे के पास मोबाइल है उसने लिंक यूज़ किया, तो अगर नहीं मिली तो वो पाठ्य पुस्तक से वो QR कोड स्कैन करके कंटेंट को देख सकते हैं। सर इसमें कुछ बेसिक टेक्नोलॉजी की भी जानकारी भी जरूरी है क्या? कुछ टीचर्स को इसमें समस्याएं भी आती होगी क्या? हर एक को तो टेक्नोलॉजी का स्वभाव नहीं होता है। जी सर, असल में दीक्षा पे 3200 कोर्सेज हैं जो टीचर्स कर सकते हैं। मैंने खुद 100 कोर्सेज पिछले एक पेंडेमिक में कंप्लीट किए हैं, मोर देन 100। यहाँ पे एक लर्नर पासपोर्ट बनी है। 100 कोर्स करने में कितना टाइम गया आपका? सर टाइम तो वो दीक्षा पोर्टल के मैट्रिक्स में से पता चल पाएगा, लेकिन पिछले एक सालों में मैंने इतने सारे कोर्सेज किए हैं, और उस पर एक सर सर्टिफिकेशन फैक्टर जो है वो बहुत टीचर्स को मोटिवेट करता है, ये अभी नया ऐड हुआ है, और लर्नर पासबुक में हमारे सारे सर्टिफिकेट्स दीक्षा पोर्टल पे स्वतः। અને ખબર પર હવે નજર કરીએ અમદાવાદ શહેરના નવા ભાજપ સંગઠનની કવાયત તેજ થઈ છે। ભાજપ એમપી એમએલએ પાસેથી મંગાવાયા છે નામ, ભાજપ પ્રભારીએ મંગાવ્યા છે નામો। 20 શહેરોના શહેર સંગઠન માટે છે કવાયત। શહેર સંગઠન માટે આવ્યા 200થી વધુ નામ, 200માંથી 50 નામની યાદી પ્રદેશ ભાજપને મોકલાશે। 50 નામમાંથી આખરી 20 હોદ્દેદારોની થશે જાહેરાત। થોડા દિવસમાં નવા સંગઠનની થશે જાહેરાત, જેને લઈને તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે ભાજપની। तो थोड़ा ज दिवस में संगठन की जाहरात कर 500 नामों मब्या है, जमा 50 नाम शॉर्टलिस्ट कर 50 नाम में आखिरी 20 होद्देदारों की जाहरात कर थोड़ा दिवसों में नवा संगठन की जाहरात करते भाजप। 2022 मिशन अंतर्गत एक्टिव थी चुक्य है भाजप। नेटवर्क 18 फेडरल बैंक संजीवनी गाड़ी भारतभर कोविड